અને અત્યારે સધન ક્રોસ રેલવે સ્ટેશન જવા નીકળ્યા છીએ, પરંતુ આ વખતની ટ્રેનમાં અલબરી સ્ટેશન જે વચ્ચે આવે છે ત્યાં સુધી રેલવે ખાતાએ બસની વ્યવસ્થા કરી છે, કોચની, અને 4 કલાકની અમારી બસ જર્ની છે. અમે અલબરી સ્ટેશન પહોંચીશું. યુનિવર્સિટી ઓફ સિડની અને યુનિવર્સિટી ઓફ ન્યૂ સાઉથ વેલ્સ વિશ્વમાં અનુક્રમે 18મા અને 19મા ક્રમે છે. સિડનીએ 2000 સમર ઓલિમ્પિક્સ, 2003માં રગ્બી વર્લ્ડ કપ ફાઇનલ અને 2023માં ફિફા મહિલા વર્લ્ડ કપ ફાઇનલ જેવી મોટી આંતરરાષ્ટ્રીય રમતગમતની સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. આ શહેરમાં સૌથી વધુ મુલાકાત સ્ટેશન સુધીની મુખ્ય સધન રેલવે લાઇન 646 કિલોમીટર લાંબી અને વિક્ટોરિયાની નોર્થ ઈસ્ટ રેલવે લાઇન 307 કિલોમીટર, અલબરીથી મેલબોર્ન ફ્રેટ ટર્મિનલ અને સધન ક્રોસ સ્ટેશનનો સમાવેશ થાય છે. આ વખતે સિડની ટ્રીપ માટે અમારા ફુવા AR શેરસિયા પણ જોડાઈ ગયા છે અને અહીંથી ટ્રેનમાં નીકળ્યા છે. ટ્રેન એકદમ ખાલી છે સધન ક્રોસ જવા માટે. તમે જોઈ શકો છો, એકદમ કમ્ફર્ટ છે. તો મિત્રો, આગળ વધુને વધુ માહિતી આપતા રહીશું. ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે 2 દિવસ પહેલાં ડ્રોપ કરેલી જર્ની સિડનીની ફરીથી શરૂ કરી રહ્યા છીએ. એના માટે વિન્ડમવેલ સ્ટેશનથી લોકલ ટ્રેન પકડી સધન ક્રોસ તરફ જઈ રહ્યા છીએ. અને આ વખતે ફરીથી ટ્રેન બુક કરી છે, કારણ કે અહીંયા હેલોવીન હોવાથી અને મેલબોર્નમાં કોઈ ઇવેન્ટ હોવાથી સ્પોર્ટ્સની બધી ફ્લાઇટ ખૂબ જ કોસ્ટલી ચાલી રહી છે. $300 આજુબાજુ ટિકિટ હતી. એટલે ફરીથી અમે ટ્રેનનું ઓપ્શન સિલેક્ટ કર્યું અને $97 ટિકિટ બુક કરી છે. અને અત્યારે સધન ક્રોસ રેલવે સ્ટેશન જવા નીકળ્યા છીએ, પરંતુ આ વખતની ટ્રેનમાં અલબરી સ્ટેશન જે વચ્ચે આવે છે ત્યાં સુધી રેલવે ખાતાએ બસની વ્યવસ્થા કરી છે, કોચની, અને 4 કલાકની અમારી બસ જર્ની છે. અમે અલબરી સ્ટેશન પહોંચીશું 11:30 વાગ્યા જેવા, અને ત્યાંથી આગળ અમને સિડની માટે ટ્રેન સિલેક્ટ કરવાની છે. બંને જગ્યાના બોર્ડિંગ પાસ અને ટિકિટ અમને મળી ચૂક્યા છે. અને 7:10 અમારો કોચ રવાના થશે. અને આ વખતની જર્ની પ્રે કરો કે કોઈ વિઘ્ન વગર અમે સિડની પહોંચી જઈએ અને આગળનું સિડનીનું નજારો અને તમને ડિટેલ અમે આપીશું. તો બન્યા રહો આ વિડીયોમાં. અને મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા, કોઈ સૂચનો હોય તો કોમેન્ટ કરવા, અને બીજા લોકોને મારી ચેનલ સાથે જોડવા માટે શેર કરવા, અને વિડીયો તમને ગમે તો લાઈક કરવા માટે ખૂબ જ દિલથી વિનંતી. ખૂબ ખૂબ આભાર. મિત્રો, મેલબોર્નની શાન એવું સધન ક્રોસ રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. બસ 5 મિનિટમાં જ સ્ટેશન ઉપર ટ્રેન પહોંચશે અને ત્યાંથી અમારે બસ દ્વારા આગળ અલબરી સ્ટેશન સુધી જવાનું છે. અગાઉના વિડીયોમાં મિત્રો આપે જોયું તેમ અમે સિડની જવા નીકળ્યા હતા, પણ દાવ પડ્યો હતો. આ વખતે ફરીથી ટ્રેનની ટિકિટ બુક કરી છે, પણ આ વખતે 300-350 કિલોમીટર સુધી અમને બસમાં લઈ જશે અલબરી સ્ટેશન સુધી, જ્યાંથી અમે પરત ફર્યા હતા. અને ત્યાંથી પાછા અમને ટ્રેનમાં બેસાડી અને સિડની લઈ જવાના છે. ખરેખર ખૂબ જ અજીબ આ ઓસ્ટ્રેલિયાનું રેલ નેટવર્ક છે. આવા મોટા વિકાસશીલ દેશના અંદર પણ રેલવેની આવી હાલત જોઈને ખરેખર દુઃખ થાય છે કે આવું પુઅર નેટવર્ક હોય. મિત્રો, સધન ક્રોસ રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. ત્યાં બ્રિજ ઉપર ચડો ને તરત જ એક સુંદર મોલ છે, ઘણો મોટો મોલ છે, અને ઘણી બધી બ્રાન્ડ્સ ત્યાં આવેલી છે.
અને આ મોલના અંદર તમે કોઈ પણ બ્રાન્ડમાંથી ખરીદી કરી શકો છો અને આનંદ મેળવી શકો છો. મિત્રો, આપણે ઓસ્ટ્રેલિયાનું સૌથી મોટું અને ખૂબ જ આધુનિક શહેર સિડની જઈ રહ્યા છીએ. તો હું તમને સિડની વિશે થોડી માહિતી આપી દઉં. સિડની એ ન્યૂ સાઉથ વેલ્સની રાજધાની અને ઓસ્ટ્રેલિયાની સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર છે. ઓસ્ટ્રેલિયાના પૂર્વ કિનારે સ્થિત મહાનગર સિડની હાર્બરને ઘેરી લે છે અને પૂર્વમાં પેસિફિક મહાસાગરથી પશ્ચિમમાં બ્લુ માઉન્ટેન સુધી લગભગ 80 કિલોમીટર અને કુરિંગાઈ ચેઝ નેશનલ પાર્કથી લગભગ 80 કિલોમીટર અને હોક્સબરી નદી અને ઉત્તરમાં નેશનલ પાર્ક અને દક્ષિણમાં રોવર્ટ અને નેશનલ પાર્કથી લગભગ 80 કિલોમીટર સુધીનો વિસ્તાર ધરાવે છે. દક્ષિણ પશ્ચિમ ગ્રેટર સિડનીમાં 658 ઉપનગરો આવેલા છે, જે 33 સ્થાનિક સરકારી વિસ્તારમાં ફેલાયેલા છે. શહેરના રહેવાસીઓ બોલચાલની ભાષામાં સિડની સાઇડર્સ તરીકે ઓળખાય છે. જૂન 2023માં અંદાજિત વસ્તી 5,45,000ની હતી, જે રાજ્યની વસ્તીના લગભગ 66% છે. એટલે ન્યૂ સાઉથ વેલ્સમાં 66% લોકો સિડની શહેરમાં રહે છે. શહેરના ઉપનામમાં એમરાલ્ડ સિટી અને હાર્બર સિટીનો સમાવેશ થાય છે. એબઓરિજિનલ ઓસ્ટ્રેલિયામાં ઓછામાં ઓછા 30,000 વર્ષોથી ગ્રેટર સિડની પ્રદેશમાં વસવાટ કરે છે અને તેમની કોતરણી અને સાંસ્કૃતિક સ્થળો સામાન્ય છે. આધુનિક સિડની જે જમીન ઉપર ઊભું છે તેના પરંપરાગત રખેવાળો દારૂક, ધારવાલ અને યુઅરાના લોકોના કુળો છે. 1770માં તેમની પ્રથમ પેસિફિક સફર દરમિયાન જેમ્સ કુકે ઓસ્ટ્રેલિયાના પૂર્વીય દરિયાકાંઠાને ચાર્ટ કર્યો હતો. બોટની ખાડીમાં લેન્ડફોલ કર્યો. 1788માં આર્થર ફિલિપની આગેવાની હેઠળ દોષિતોનો પ્રથમ કાફલો બ્રિટિશ દંડ વસાહત તરીકે સિડનીની સ્થાપના કરી, જે ઓસ્ટ્રેલિયામાં પ્રથમ યુરોપિયન વસાહત હતી. બીજા વિશ્વયુદ્ધ પછી સિડનીએ સામૂહિક સ્થળાંતરનો અનુભવ કર્યો અને 2021 સુધીમાં 40%થી વધુ વસ્તી વિદેશમાં જન્મી. સૌથી વધુ પ્રતિનિધિત્વ ધરાવતા વિદેશી દેશોમાં મુખ્ય ભૂમિ ચીન, ભારત, યુનાઇટેડ કિંગડમ, વિયેતનામ અને ફિલિપાઇન્સ છે. વિશ્વના સૌથી મોંઘા શહેરોમાંનું એક હોવા છતાં સિડની અવારનવાર ટોચના 10 સૌથી વધુ રહેવા યોગ્ય શહેરોમાં સ્થાન મેળવે છે. ગ્લોબલાઇઝેશન અને વર્લ્ડ સિટીઝ રિસર્ચ નેટવર્ક દ્વારા તેને આલ્ફા સિટી તરીકે પણ વર્ગીકૃત કરવામાં આવ્યું છે. આ પ્રદેશમાં સમગ્ર વિશ્વમાં તેનો પ્રભાવ દર્શાવે છે. આર્થિક તકો માટે વિશ્વનું 11મા ક્રમે આવેલું સિડની શિક્ષણ, નાણાં, ઉત્પાદન અને પ્રવાસન ક્ષેત્રે મજબૂતી સાથે અદ્યતન બજાર અર્થતંત્ર ધરાવે છે. યુનિવર્સિટી ઓફ સિડની અને યુનિવર્સિટી ઓફ ન્યૂ સાઉથ વેલ્સ વિશ્વમાં અનુક્રમે 18મા અને 19મા ક્રમે છે. સિડનીએ 2000 સમર ઓલિમ્પિક્સ, 2003માં રગ્બી વર્લ્ડ કપ ફાઇનલ અને 2023માં ફિફા મહિલા વર્લ્ડ કપ ફાઇનલ જેવી મોટી આંતરરાષ્ટ્રીય રમતગમતની સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. આ શહેરમાં સૌથી વધુ મુલાકાત લેવાયેલ ટોચના 15 શહેરોમાં સામેલ છે, જેમાં લાખો પ્રવાસીઓ દર વર્ષે શહેરના મહત્વના સ્થળો જોવા આવે છે. આ શહેરમાં 10 લાખ હેક્ટર નેચર રિઝર્વ અને ઉદ્યાનો છે અને તેની નોંધપાત્ર કુદરતી લાક્ષણિકતાઓમાં સિડની હાર્બર રોયલ નેશનલ પાર્કનો સમાવેશ થાય છે. સિડની હાર્બર બ્રિજ અને વર્લ્ડ હેરિટેજ સૂચિબદ્ધ સિડની ઓપેરા હાઉસ મુખ્ય પ્રવાસી આકર્ષણો છે. સેન્ટ્રલ સ્ટેશન એ સિડનીની ઉપનગરીય ટ્રેન, મેટ્રો, લાઇટ રેલ નેટવર્ક અને લાંબા અંતરની સેવાઓનું કેન્દ્ર છે. શહેરને સેવા આપતું મુખ્ય પેસેન્જર એરપોર્ટ કિંગ્સપોર્ટ સ્મિથ એરપોર્ટ છે. તે વિશ્વના સૌથી જૂના સતત કાર્યરત મિત્રો, સધર્ન ક્રોસ રેલવે સ્ટેશન જોડે આવેલી બસ પાર્કિંગ ઉપર પહોંચી ગયા છે. અહીંયા સૌથી પહેલું સ્કાય બસનું છે. સ્કાય બસ એ એરપોર્ટ અને સધર્ન ક્રોસ રેલવે સ્ટેશન વચ્ચે જોડતું એક માધ્યમ છે. મેલબોર્નમાં 2 એરપોર્ટ આવેલા છે અને
આ સ્કાય બસમાં ખૂબ જ ઇઝીલી અને સારી રીતે તમે એરપોર્ટથી રેલવે સાથે કનેક્ટ થઈ શકો છો. આ તમે જોઈ શકો છો સ્કાય બસની બસ ઊભેલી છે અને અહીંથી ટિકિટ લઈ અને તમે સીધા એરપોર્ટ તરફ જઈ શકાય છે. મિત્રો, અહીંયા સામે જે દેખાઈ રહી છે સફેદ કલરની બસ એ અલબરી સ્ટેશન સુધી અમને બસમાં લઈ જશે અને ત્યાંથી પછી રેલવે લાઇનના અંદર અમારે સિટી તરફ આગળ પ્રયાણ કરવાનું. Of the road as service from 3 to Oakbridge. મિત્રો બસ સદન ક્રોસ નીકળી ગઈ છે. Our coaches હવે ask you to અલબરી stay સુધી out from the field. We 4 require કલાકની you to બસની relax જર્ની and છે follow the easy અને signs. પછી ત્યાંથી ટ્રેન Enjoy your life. પકડવાની છે સિડની જવા માટે. મિત્રો ગુડ મોર્નિંગ. સિડની હવે 1 કલાક જેવું દૂર છે અને જાગી ગયા છે. સવારે ટ્રેનમાં ચા પીધી, $4 ચા હતી પણ સરસ હતો ટેસ્ટ. તો વિધાઉટ શુગર પીવું છું એટલે મને તો ટેસ્ટ ના લાગે પણ સરસ હતું. હવે સવારે ખાસા બધા લેન્ડસ્કેપ પણ આવી ગયા છે, ડેવલપ એરિયા આવી ગયો છે, વચ્ચે બોગદા અને એવું બધું ઘણું આવ્યું. અને સિડની પહેલા જંગલ ને એવો વિસ્તાર પણ હતો. મિત્રો, સિડની પહોંચવાની તૈયારી છે. સવાર પડી ગઈ છે
અને હું તમને સિડની મેલબર્ન રેલ નેટવર્કની થોડી માહિતી આપી દઉં. સિડની મેલબર્ન રેલ કોરિડોરમાં 953 કિલોમીટર લાંબી સ્ટાન્ડર્ડ ગેજ મુખ્ય લાઇનનો સમાવેશ થાય છે, જે ઓસ્ટ્રેલિયન રાજધાની સિડની અને મેલબોર્ન સાથે જોડાય છે, જ્યાં પેસેન્જર સેવા સહિત રૂટ ઉપર માલવાહક અને પેસેન્જર સેવાઓ ચાલે છે. કોરિડોરમાં સિડની સેન્ટ્રલ સ્ટેશનથી અલ્બરી સ્ટેશન સુધીની મુખ્ય સધર્ન રેલવે લાઇન 646 કિલોમીટર લાંબી અને વિક્ટોરિયાની નોર્થ ઈસ્ટ રેલવે લાઇન 307 કિલોમીટર, અલ્બરીથી મેલબોર્ન ફ્રેટ ટર્મિનલ અને સધર્ન ક્રોસ સ્ટેશનનો સમાવેશ થાય છે. મિત્રો, તમે સવારે સવારે જોઈ શકો છો સિડની તરફ જવાવાળા સબર્બ સ્ટેશનો ઉપર લોકો સવારે વહેલાથી જ આવી ગયા છે અને બધા રૂટીન જોબ માટે અને એના માટે સ્ટેશનથી ટ્રેન પકડીને આગળ વધે. બસ હવે સિડની સેન્ટ્રલ સ્ટેશન પહોંચવાની તૈયારી છે અને સિડની પહોંચતા સાથે જ ખૂબ જ અનેરો ઉત્સાહ અને વાઇબ જોવા મળે છે. મિત્રો, હવે આગળના વિડીયોમાં તમને સિડનીની ખૂબ જ રોચક માહિતી આપીશ. ટાટા, બાય બાય, સી યુ.